ને કૃપાનો વરસાદ વરસાવે. એ કેવું હોય તો ગીગા બારોટના સપાકરામાં કેવું હોય તો કૃપાનો વરસાદ વરસાવે. મહાદેવ ભોળિયાનાથનો, જગદંબા 9 લાખ લોબડિયાળીનો, ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી અખિલ બ્રહ્માંડના માલિકનો, દ્વારકાધીશનો કૃપાનો વરસાદ વરસાવે. કે પૈસો તો અમારી લાયકાત હોય તો આપજો, ના નથી, પણ એ સબ માયા હે, ઇસકા ક્યાં કરે એમ ન હાલે. પૈસો જવ્યા પાછા આપણે હપ્તા ભરવાના હોય ને પહેલી તારીખે યાર. પણ પૈસો તો અમારી લાયકાત હોય તો આપજો, ના નથી. પણ અહીંયા બેઠેલા બધા એટલાઓથી કહું છું કે અમારા કુળની આબરૂ કાયમના માટે હાંસવી રાખજો. એનાથી મોટું જગતના શોખમાં બીજું કાંઈ ન હોય. લાજ રખ તો જીવ રખ, ઓર લાજ વીણ જીવ મર્ત સાયા, તું દુઃખ ઓર સાયા દોનોય ભેળા રખ. તો કૃપાનો વરસાદ વરસતો રહે બધા માટે. અને ઈ કૃપાનો વરસાદ કેવો વરસે ઈ કેવું હોય તો ગીગા બારોટ સપાકરામાં કીધું એવો વરસાવે. એટલા માટે ચડ્યા અચાડી વાદળા કાળા દોબાલા એમ બારે શોભે દસ ઓતર રાધી માથે ઉતર્યા ધરાર તતો ઝીંગોરા મોરલા માથે વાહાળી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા યપાર બ્રહડિયા ઇન્દ્ર વાળા પડે તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હી લોલ તતો નદી વાળા ધક્યા ગાળા નદી નાળા પાડી નાખ્યા હળા માથે જળા જળા ફેલિયા અટોલ. ओ माई मेरी क्या फिक्र तुझे क्यों आंख से दरिया बहता है तू कहती थी तेरा सांद हूँ मैं और सांद हमेशा रहता है तेरी मिट्टी में मिल जावा गुल बनके मैं खिल जावा इतनी सी है दिल की आरज़ू तेरी नदियों में बह जावा तेरी फसलों में लहरावा इतनी सी है दिल की आरज़ू ओ देश मेरे तू जीता रहे तूने शेर के बच्चे पाले हैं एक लाल हुआ बलिदान सो क्या सो लाल तेरे रखवाले हैं. ચડ્યા અચાડી વાદળા કાળા દોબાલા અંબારે શોભે દસ્યુ ઓદરાધી માથે ઉતર્યા ધરાર તતો ઝીંગોરા મોરલા માથે વાહળી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ રાજા મંડાણા યપાર તતો રહડિયા ઇન્દ્ર વાળા પડે તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોલ લેડે હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ટાઈટકો રાણો અટકો એકતા વિના તોપુના મંડાણ મંડા રાજપૂતી ફોજ માથે તોય લેડા નર બંકા મહાદેવ નામધારી અકબર ગોર અંધાર એમાં ઊંઘાણા હિન્દુ ઓવર પણ જાગે જગદાધાર હજી પોરહે રાણ પ્રતાપ અકબર ખેર યંગાર જેની જાણે પ્રજળે જગત પણ માથે મેઘ મલાર હજી અમારો પ્રાચટ રાણો પ્રતાપ અકબર ખેર યંગાર જેની જાણે પ્રજળે જગત પણ માથે મેઘ મલાર અમારો પ્રાચટ રાણો પ્રતાપ. અને કવિએ જનતાને કીધું હે માં જન્મ આપતો એવાને જન્મ આપજે માય એડા પુત્ર જણ જેનો રાણ પ્રતાપ અકબર હું તો વજપે જાણે શિરાડે સાર. એવી જ એક મિત્રો નાનકડી વાત મારે કેવી છે, ભરોસાની વાત છે. એટલા માટે મહાભારતનું યુદ્ધ હાલે છે 1 દી 2 દી 3 દી. એમાં ભગવાન દ્વારકાધીશે પ્રતિજ્ઞા લીધી કે વાસુદેવ શક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાવું અને લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાવું. ઈ પ્રતિજ્ઞા લીધી કે 18 દિવસના યુદ્ધના મેદાનમાં હથિયાર ધારણ નહીં કરું. ઈ તો કૃષ્ણ જ કહે કે ત્યાં બહબાટી બોલતી હોય ને હથિયાર ધારણ નહીં કરવું. એટલે હજી સુધી પૃથ્વીના ઇતિહાસમાં નથી બન્યું કે હથિયાર ધારણ નહીં કરવું. અને ઈ આગળ બેવો રથ આંકવામાં. અને ભીષ્મને ખબર પડી આ તો ક્ષત્રિય. ભીષ્મ પિતાએ કીધું વાસુદેવ શક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાવું અને લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાવું. હવે મારે દેખાડવું છે કે ક્ષત્રિય હું મરી જશે. અને અહીંયા ઉતર્યા યુદ્ધના મેદાનમાં. પંચાળના ઘોડા જોડેલા એ વખતે અર્જુનના રથમાં એમ કે છે. અને બરાબર બાગડતા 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 ભગવાન દ્વારકાધીશે હંગ ફૂક્યો અને બરાબર તૈયાર થાય છે. બરાબર આમ કણસને આમ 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 માપે છે અને કીધું કે દાદો ભીષ્મ આવવાનો છે હો. ને આ બાજુથી જેને કહેવાય 165 વર્ષની ઉંમર થઈ ગઈ. સ્વરૂપદાસજી લખે છે એમાં કહે છે 165 વર્ષ. આપણે કઈ 1.5 વર્ષનો બુઢો જયારે યુદ્ધના મેદાનમાં ઉતર્યો
તા સાંજીના પતરા જેવી દાઢી થઈ ગયેલી, બખ્તરની એક કડી ભીડે ને બીજી તૂટે. અને બરાબર અર્જુનની સામું રથ લઈને દરિયામાં જેમ નાવડું જતું ને ઘર કરતો રથ આવતો આમ, ને આ બાજુથી અર્જુન ભગવાન દ્વારકાધીશ આમ આમ જોયું, કીધું કે અર્જુન દાદો આવે છે હો, કે મને ખબર છે કે અર્જુન આજ તારામાં જે તાકાત હોય, જે શક્તિ હોય લડી લેજે. આ તો ભેળો કૃષ્ણ ભગવાન જેની ભેળો હોય અર્જુનની ભુજાઓ ફરક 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 મંડાણી થવા. મૂસનો એક એક વાળ ગણો હોય તો ગણી લેવાય. ફરકંત ભુજ થરકંત અંગ ઓર રોમ રોમ ઉલટ્યા ઉમંગ, વાયા ફરકે મુસળિયું રીયણ જબુકે દંત, જોઈ લો પટોળા વાળી આ તો લોબડિયાળીનો કંઠ. અને કીધું કે આજ મારે દાદાને દેખાડવું છે કે મારે હારે દ્વારકાધીશ છે હો. બાણનો ગેરો મારો, પણ આ બાજુથી ભીષ્મના બાણ મળ્યા છૂટવા, અને આ બાજુથી અર્જુનના બાણ ગરજત જો ભટ્ટ ભેરીને ફેરી દર નાથ ભયંકર નોબતકો મારો, રાગ પટન પલો લગતો ઉસળે ઉકળે રત બેરનકો અને બાજે ઢોલ ભેળવ સમર છૂટે ઉચ્ચા પઢાસુ દોષ ભેરો, યુદ્ધ ભયંકર મહાભારત ભાર્યો ને પણ વીરો ભટકા જોબન છટકા વટકા બટકા વિફર યાગવ રાયલ કટકા તોઈને અટકા મોજા ફટકા સમદરિયા મારે જા મટકા કટક્યા કટકા બુઢા ચટકા ફટકા રે ભાઈ રો મહાભારત લડતા પારત પરિભ્રમ સારત પડકા રે તીંગાણા દડબડ મળ્યા બડબડ હાથી અડબડ વેતર યાટક રાયા દડદડ આંતર લડબડ ઢૂંઢો તડબડ તા મારિયા તલવાળો તડબડ ગોતર ગરદડ માતા રડજડ પસકા રે ભાઈ લો મહાભારત લડતા પારત પરિભ્રમ સારત પડકા રે વિકરાળ દબાકા પીડ હબાકા તેગ જબાકા ખન્ના તાબક તર કડાકા ઢાળ ધડાકા લોહ તડાકા ચન્નાટા મારો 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 ઢણ બાણ મેળા છૂટવા. પણ ભીષ્મ પિતાને મારો જોયો ભાઈ, બાણનો મારો થતા ને હારે તો અર્જુન આમ દ્વારકાધીશે કીધું કે અર્જુન માર, કે ક્યાં મારું, જીત દીત દેખું તીત તીત ભીષ્મ હે. જ્યાં જોઉં ત્યાં ભીષ્મ દેખાય છે, ખબર નથી પડતી કે ક્યાં મારું, જીત દીત દેખું તીત તીત ભીષ્મ હે. તો ભાઈ કીધું ને ભીષ્મ પિતાના બાણનો ઘા કરો, અને તો ભાઈ એ દ્વારકાધીશ રથમાંથી ઉલડીને આ બાજુ પીડ્યા, અને અર્જુન આ બાજુ, અને ધૂળની મુઠ્ઠીઓ ભરવા માંડ્યા ને દ્વારકાધીશ. અને આમ ચક્કર હાથમાં લઈને ચકર સકર સકર કમળ આપતી મંગળ ધરણ સુધારણ જય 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 જગદીશ જયો, એ સકર ફેરવા માંડ્યા ને દ્વારકાધીશ. અને સકર ફેરવા માંડ્યા તને હારે તો આમ દ્વારકા ભીષ્મ પિતાએ બે હાથ જોડે ને કીધું, એ કૃષ્ણ કનૈયા, એ દ્વારકાધીશ, એ મારા બાપ, તારા હામું હું થોડો મારનો મારો કરું, પણ તે જરાક અમારી દુખતી રગ દબાવી. આપ કહો મેં શસ્ત્ર બિન ભૂમિ હરી હું સબ બાર, તો હમકો ક્ષત્રિય કાન નાગીને બોલ હું બસન વિસાર. તમે એવું કીધું હાથમાં હથિયાર ધારણ ન કરું અને બધાને મારી નાખું, ભૂમિનો ભાર હરી લઉં, તો આપ કહો મેં શસ્ત્ર બિન ભૂમિ હરી હું સબ બાર, તો હમકો ક્ષત્રિય કાન નાગીને બોલ હું બસન વિસાર. બીજી વાર વિચારીને વાત કરજો, ક્ષત્રિયો મરી નથી જા. તો આપ કહો મેં શસ્ત્ર બિન ભૂમિ હરી હું સબ બાર, તો हमको क्या ક્ષત્રિય નાગીને બોલ હું બસન વિસાર. બીજી વાર વિચારીને વાત કરજો, ક્ષત્રિયો મરી નથી જા. અને આ તો દ્વારકાધીશ એને દુહામાં જવાબ દીધો, એની મજા છે. શું કીધું? ખડ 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 ખડ. દ્વારકાધીશ હવામાં મળ્યા, દાંત કાઢવા મળ્યા, અને કીધું ખડ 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 ખડ. દ્વારકાધીશ દાંત કાઢતા કાઢતા કે છે, દારી શક્ર હરી હસ દિયો. શક્ર નાખ્યો આમ હેઠું, અને કીધું દારી શક્ર હરી હસ દિયો, દિયો ઉત્તર બ્રિજરાજ, તોરી પ્રતિજ્ઞા તોડ મેં તોડ પ્રતિજ્ઞા કાજ. મારા ભક્તની પ્રતિજ્ઞા રહેતી હોય તો હું ગમે એ પ્રતિજ્ઞા લઈ લઉં અને પ્રતિજ્ઞા તોડી પણ નાખું. અર્જુન હે મેરો પ્રાણ, मैं हूँ अर्जुन को प्राण, अर्जुन की सो जीवनी हमारी है. मारा भक्तनी प्रतिज्ञा रहती હોય તો હું ગમે એ પ્રતિજ્ઞા લઈ લઉં, પ્રતિજ્ઞા તોડી પણ નાખું. એટલા માટે કવિતાની આ બે શૈલી કડી બધા જ યુવાનોનો માટે લાગુ પડે છે. એટલે દ્વંદ કહાં તક પાલા જાય, યુદ્ધ કહાં તક ટાલા જાય, તું ભી રાણા કા વંશ જાય, ફેંક જહાં તક બાલા જાય. પછી એ સમાજનું કોઈ કાર્ય હોય તો કાર્યમાં કૂદી પડી અને કાર્ય કરી બતાવવું, એ પણ ફેંક જહાં તક ભાલા જાય, તું ભી રાણા કા વંશ જાય, ફેંક જહાં તક ભાલા જાય. એટલા માટે
છેલ્લે 2 મિનિટ માટે કુંવર અંજનીનો કોપિયો એને રોલ્યું રાવણનું રાજ એમ અમરેલી ઉપર આજ તાનાણી રામો તો કયો ભાઈ અંગ્રેજને આવડ્યું નહીં એને કરી નહીં વાળાને વાત નકર જર્મન જેવી જાત દુનિયામાં રહેવા દે નહીં રામણ અંગ્રેજને જર્મન આફળા બળિયા જોતા બે પણ ત્રીજું હણ ગેલમાં હણ દેહ જગાડ્યું રામવાળા ઈ રામવાળા લડાવતા ભીગા બરોડ સભાગરામાં કહે છે આંધા તોડિયા પાંજરા વાળા હાકલ એથી બાગ છૂટ્યા બાંગા બોલી ગામડામાં તિયા હાક બાગ અને જૂટા સિંહ જમ જાળા બસુ ટાપે નાગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમી તાપ જાળા પાળા તેગા વાળા પડલ્યા કાળા વેર જાગ્યા પાંડુ વાળા રંગ્યા ગાળા રંગ તારા પૂર ફોજાળા ઉડેલા વાહે વાદળાના નોર પર પડે તાળે બંદુકારી પાગારાને તોર ઠેકાણા જણકી કરી ઠણકી પાંખરા કરી જણકી જરદા કાકા ઉઠિયા જોદાર રણકી સિંગવા રાગ ઠણકી ઉઠિયા રગ ડણકી મામલા હોરા કરે માર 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 પણ તું ટીંબે જુનાના ટણે તું ટીંબે જુનાના ટણે ને જેદી પહેળ્યો ફોજે તેદી બીબડ્યું ગગલામાં ભાઈ આય તને જોવે જોગી દાસિયા નાજદની શંકા મૃગ મૃગ બંકાન ગમ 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 કા ગુગરુ કા ઢોલુ કા ડમકા હોવદ હમકા ડમ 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 કા ડમરુ કા અને મિત્રો પૈસા ન હોય તો કાઈ નહીં પણ પડકારો આપણા બાપનો આગો છે એમાં કોઈની ભાગીદારી ન હોય હો એટલા માટે બાળા પાતસા હઠાળા જુદ ખાળા દદી કુદ બંકા જોરાળે તે જાળા ભાળી ગુજાળા જોરાણી અને ગજાળા લંકાય ડાળા રામો વાળા દૂત ગાડા દોવાળા ને જાળા પાળા કોપ જાડા